પ્રણામ વિદ્યાર્થી મિત્રો, માધવ વિદ્યા સંકુલના ઓનલાઈન ટીચિંગમાં આપનું સ્વાગત છે। મિત્રો, આપણે ગયા લેક્ચરમાં વૈદિક માળખું અને તેની લાક્ષણિકતાઓ વિશે અભ્યાસ કર્યો હતો। હવે આપણે અવૈદિક વ્યવસ્થા તંત્ર, એનો અર્થ અને તેના લક્ષણો વિશે ચર્ચા કરીશું। તો ચાલો, અર્થ: કોઈપણ સભાનતાપૂર્વકના હેતુ સિવાય સામૂહિક પરિણામોમાં ફાળો આપવા માટે આપોઆપ રચાયેલું આંતરિક સંબંધોનું માળખું એટલે અવૈદિક વ્યવસ્થા તંત્ર। એટલે કોઈ પણ સભાનતાપૂર્વકનો હેતુ સિવાય, હેતુ તાર્કિક રીતે એ હેતુ જે છે એ સામૂહિક પરિણામોમાં ફાળો આપવા માટે, સમૂહમાં કોઈ પરિણામ મેળવવું હોય તો એમાં ફાળો આપીને જે આપોઆપ જે માળખું રચાય છે એને આપણે અવૈદિક વ્યવસ્થા તંત્ર કહીશું। વ્યવસ્થા તંત્રમાં કામ કરતી વખતે કરતી વ્યક્તિઓ વચ્ચે અનિવાર્યપણે અમુક વિશિષ્ટ સામાજિક સંબંધોનો વિકાસ થાય છે। એટલે આ વ્યવસ્થા તંત્રમાં જે વ્યક્તિઓ કામ કરે છે, વ્યક્તિ વચ્ચે અમુક સામાજિક સંબંધો છે એ વિકસે છે, અને આ સંબંધો વ્યવસ્થા તંત્રમાં કુદરતી કે અવૈદિક રીતે ઉદ્ભવે છે। આ સંબંધો એકદમ નેચરલ હોય છે અને વિધિવત હોતા નથી, અવૈદિક હોય છે। આવા સંબંધોની સ્થાપના કરવામાં આવી હોતી નથી, તેથી વૈદિક વ્યવસ્થા તંત્રની જેમ તેનો નકશો બનાવી શકાતો નથી, અને વિધિવત રીતે આ સંબંધો કે આ વ્યવસ્થા ક્રિએટ થતી નથી, એટલે એનું કોઈ આયોજન કે એનો કોઈ નકશો હોતો નથી। એટલે કે અવૈદિક વ્યવસ્થા તંત્ર એ વૈદિક વ્યવસ્થા તંત્રનો પડછાયો છે। અવૈદિક વ્યવસ્થા તંત્ર એ વૈદિક વ્યવસ્થા તંત્રનો પડછાયો છે। તો મિત્રો યાદ રાખજો, આ પૂછાય છે વિકલ્પોમાં અથવા એક ગુણમાં કે અવૈદિક વ્યવસ્થા તંત્ર એ વૈદિક વ્યવસ્થા તંત્રનો પડછાયો છે। વૈદિક વ્યવસ્થા તંત્રમાં જ તેનો ઉદ્ભવ થાય છે। અવૈદિક વ્યવસ્થા તંત્ર એ વૈદિક વ્યવસ્થા તંત્રનું પૂરક છે। એટલે કે જે વિધિસરનું વ્યવસ્થા તંત્ર છે એમાં જ અવૈદિક વ્યવસ્થા તંત્રનો ઉદ્ભવ થાય છે। અવૈદિક વ્યવસ્થા તંત્ર એ વૈદિક વ્યવસ્થા તંત્રનો પડછાયો છે અને તે વૈદિક વ્યવસ્થા તંત્રનું પૂરક છે। આપણે આગળ એની લાક્ષણિકતાઓની ચર્ચા કરીએ, એમાં પહેલું છે કે અવૈદિક માળખું। આ પ્રકારના વ્યવસ્થા તંત્રનું માળખું અવૈદિક હોય છે, જે આંતર સંબંધોમાંથી ઉદ્ભવે છે। એક જ ઔદ્યોગિક એકમમાં કાર્ય કરતા કર્મચારીઓમાં સમાન ધ્યેયની પ્રાપ્તિ માટે કુદરતી રીતે આ માળખાની રચના થાય છે। એટલે અહીંયા માળખું તો અવૈદિક છે જ, પરંતુ એ જે આંતર સંબંધો છે એમાંથી ઉદ્ભવે છે, અને ઔદ્યોગિક એકમમાં કામ કરતા જે કર્મચારીઓ છે એ સમાન ધ્યેય પ્રાપ્તિ માટે કુદરતી રીતે જ આ માળખાની રચના થતી હોય છે। બીજું છે કે માનવ વર્તણૂક પર આધારિત આ પ્રકારના વ્યવસ્થા તંત્ર માનવ વર્તણૂક પર આધારિત હોય છે। એક સમાન લાગણી, અભિરુચિ, મૂલ્યો, શોખ, ટેવો અને માન્યતા ધરાવનાર વ્યક્તિઓ દ્વારા અવૈદિક માળખામાં અવૈદિક જૂથો રચવામાં આવે છે, જેને આધારે આ વ્યવસ્થા તંત્ર રચાય છે। મિત્રો, અહીંયા જે માણસનું વર્તન છે એના ઉપર આ અવૈદિક વ્યવસ્થા તંત્રનો આધાર છે। ખાસ કરીને જે સમાન લાગણી, સમાન અભિરુચિ, સમાન મૂલ્યો, સરખા શોખો અને ટેવ તેમજ માન્યતા ધરાવનાર વ્યક્તિઓ છે એ વ્યક્તિઓનો સમૂહ બનતો હોય છે, અને એ વ્યક્તિઓ દ્વારા જ વૈદિક માળખામાં અવૈદિક જૂથો રચવામાં આવે છે। ખાસ કરીને આપણે જોતા હોઈએ છીએ કે આપણા જે મિત્રો હોય છે એ ક્યાંક ને ક્યાંક આપણા જે શોખ છે, આપણી જે ટેવો છે, આપણી લાગણીઓ, અભિરુચિ એ સમાનતા હોય છે આપણે અને આપણા મિત્રોમાં, ત્યારે તો એ આપણો મિત્ર બનતો હોય છે, બરાબર। તો ખૂબ વધુ મિત્રો હોય તો ક્યાંક ને ક્યાંક આપણી જે આ નેચરલ બાબતો છે એ આપણા મિત્રોમાં જોવા મળતી હોય છે, એટલે આપણે અને એમના વિચારોમાં એક સમાનતા હોય છે, એટલે જ આપણું જે માળખું છે એ વિકસતું જતું હોય છે। તો ધંધાકીય એકમમાં આવું જ છે કે વૈદિક વ્યવસ્થા તંત્રમાં આ રીતે અવૈદિક જે માળખું છે એ માનવ વર્તણૂકના આધારે વિસ્તૃત પામતું હોય છે। નંબર 3 છે પરિવર્તનશીલ।
અવૈધિક વ્યવસ્થા તંત્રનું માળખું સંપૂર્ણ રીતે પરિવર્તનશીલ હોય છે. કર્મચારી કોઈ પણ એક વિભાગમાંથી બીજા વિભાગમાં કાર્ય માટે ફેરબદલ થાય ત્યારે નવેસરથી માનવ સંબંધોમાં ફેરફાર થાય છે અને તેને કારણે અવૈધિક તંત્રમાં ફેરફારો થતા જોવા મળે છે. આ જે માળખું છે એ પરિવર્તનશીલ છે. આમાં ફેરફાર થવાનો અવકાશ ખૂબ રહેલો છે. કોઈ પણ કર્મચારી એક વિભાગમાંથી બીજા વિભાગમાં ફેરફાર થાય તો નવેસરથી માનવ સંબંધોમાં ફેરફાર થાય છે. હું તમને એક એક્ઝામ્પલ આપું કે તમે ધોરણ 12માં છો, અત્યારે તમારે મિત્ર વર્તુળ હશે, પરંતુ જેવા તમે સારા ટકાએ પાસ થઈને બીજી કોલેજમાં જશો ત્યારે તમારું એક નવું જ મિત્ર વર્તુળ કે નવું જ જે સંબંધોનું માળખું છે એ ક્રિએટ થશે. તો એમાં પરિવર્તન થશે. તો એ પરિવર્તનને ખૂબ જ અવકાશ રહેલો છે. તો ધંધાકીય એકમમાં આવું જ કહે છે કે અવૈધિક માળખું ક્રિએટ થયેલું હોય પણ એ જે વ્યક્તિઓ છે, જે કર્મચારીઓ છે, બીજા વિભાગમાં જાય છે તો નવેસરથી સંબંધોમાં ફેરફાર થતા જોવા મળે છે. એ દૃષ્ટિકોણે આ પરિવર્તનશીલ છે. નંબર 4 છે સાર્વત્રિક. અવૈધિક વ્યવસ્થા તંત્ર સાર્વત્રિક છે, જે માત્ર ઉદ્યોગ નહીં પરંતુ સમાન હિતો અને મૂલ્યો ધરાવનાર વ્યક્તિ માનવીય પ્રવૃત્તિઓમાં અવૈધિક વ્યવસ્થા તંત્રની હાજરી જોવા મળે છે. માત્ર ઉદ્યોગમાં જ નથી, સમાજમાં કે અન્ય કોઈ જગ્યાએ જ્યાં માનવીય પ્રવૃત્તિ થતી હોય ત્યાં અવૈધિક વ્યવસ્થા તંત્રની હાજરી જોવા મળતી જ હોય છે. એટલે સર્વ જગ્યાએ ઉપલબ્ધ છે. એ દૃષ્ટિકોણે એ સાર્વત્રિક છે. અવૈધિક માહિતી સંચાર. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં કર્મચારીઓ વચ્ચે માહિતી સંચાર અવૈધિક રીતે થાય છે. મોટે ભાગે તે મૌખિક સ્વરૂપમાં હોય છે, તેથી તેમાં હકીકતો કરતાં અભિપ્રાયનું પ્રમાણ હોવાની શક્યતા વધી જાય છે. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં માહિતી સંચાર અત્યંત ઝડપી હોય છે. એટલે મિત્રો અહીંયા જે માહિતી સંચાર છે એ અવૈધિક હોય છે, મૌખિક સ્વરૂપે માહિતી સંચાર હોય છે. અને જ્યારે મૌખિક સ્વરૂપે માહિતી સંચાર હોય છે એમાં પોતાના જે અંગત વિચારો છે, પોતાનો જે અભિપ્રાય છે એની શક્યતા વધુ હોય છે. એટલે કે અવૈધિક માહિતી સંચાર એ અત્યંત ઝડપી છે. એમાં કોઈ વિધિવત રીતે એ માહિતી સંચારના સાધનો ઉપલબ્ધ હોતા નથી. એટલે અહીંયા અભિપ્રાયનું પ્રમાણ વૈધિક માહિતી સંચારની સરખામણીમાં વધુ હોય છે. નંબર 4 છે નાનું કદ. મોટેભાગે અવૈધિક વ્યવસ્થા તંત્રનું કદ નાનું રહે છે, કારણ કે તે વ્યક્તિગત સંબંધો પર આધાર રાખે છે અને તે સભ્યો વચ્ચે આંતર પ્રક્રિયાનું પરિણામ છે. જે સંખ્યામાં ઘણા વધુ જૂથો હોય છે પરંતુ કદમાં ઘણા નાના પ્રકારના વ્યવસ્થા તંત્ર હોય છે. તો અહીંયા સામાન્ય રીતે અવૈધિક વ્યવસ્થા તંત્રનું જે કદ છે એ પ્રમાણમાં નાનું હોય છે. પણ આ કદ છે સમાન વિચારો, સમાન ઉદ્દેશો, સમાન લાગણીઓ, સમાન શોખ એ સંબંધો ઉપર આધારિત છે. તો એ નાનું હોઈ શકે, તેના જૂથો વધુ હોઈ શકે, પરંતુ એ આંતરક્રિયાનું જે આંતર સંબંધો છે, જે આંતરિક માનવ વર્તણૂક છે એની ઉપર આધારિત હોવાથી એ નાનું કદ હોઈ શકે છે. બરાબર. નંબર 7 છે કે અંકુશનો અભાવ. અવૈધિક વ્યવસ્થા તંત્રમાં કર્મચારીઓની પ્રવૃત્તિઓ પર વિધિવત રીતે કોઈ અંકુશ રાખી શકાતો નથી. વ્યક્તિ સ્વેચ્છાએ પોતાનું તથા સહકર્મચારીઓનું કાર્ય કરે છે. એટલે આ વ્યવસ્થા તંત્રમાં જે કામગીરી છે એ વિધિવત નથી, એટલે ફ્રેન્કલી છે, એકદમ મૈત્રીપૂર્ણ કામગીરી થતી હોય છે. કહેવાનો મતલબ એમ છે કે અહીંયા કર્મચારી પ્રવૃત્તિ ઉપર કોઈ વિધિ હોતી નથી, કે કોઈ ઉપરી અધિકારી એટલા બધા હોતા નથી. મૈત્રી ભાવ હોય છે. સહકર્મચારીઓ વચ્ચે એક પ્રકારનો સંઘર્ષ વગરનો સંબંધ હોય છે. બરાબર. પારદર્શકતા હોય છે. એ દૃષ્ટિકોણે અહીંયા અંકુશ હોતો નથી. અંકુશનો શું હોય છે? અભાવ હોય છે. અને સર્વ લોકો બીજાનું કામ સ્વેચ્છાએ કરતા હોય છે. વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક. અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રમાં જ ઉદ્ભવ પામતું હોવાથી કહી શકાય કે તે વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક છે. મિત્રો, આપણે આગળ જોયું કે જે અવૈધિક વ્યવસ્થા તંત્ર છે એ વૈધિક વ્યવસ્થા તંત્રનો પડછાયો છે. વૈધિક વ્યવસ્થા તંત્રમાં જ તેનો ઉદ્ભવ થાય છે. એ દૃષ્ટિકોણે અવૈધિક વ્યવસ્થા તંત્ર એ વૈધિક વ્યવસ્થા તંત્રને પૂરક કહી શકાય. એટલે કે આધુનિક સમયમાં અવૈધિક વ્યવસ્થા તંત્રનું મહત્ત્વ ખૂબ વધતું જાય છે. ઔદ્યોગિક ઝઘડા ઓછા અને ઔદ્યોગિક શિસ્ત વધુ જળવાતી હોવાથી વ્યવસ્થા તંત્રનો આ પ્રકાર વધુ પ્રચલિત બનતો જાય છે. એટલે કે વૈધિક કરતાં પણ આ પ્રકાર કેવો છે? એકદમ પારદર્શક છે, અંકુશ હોતો નથી, ઔદ્યોગિક ઝઘડા હોતા નથી. બરાબર. અને ઔદ્યોગિક શિસ્ત જળવાતી હોવાથી ખૂબ જ પ્રચલિત બનતો જાય છે. તો મિત્રો, આ તો અવૈધિક વ્યવસ્થા તંત્રનો અર્થ અને તેના
લક્ષણો, તમારે હોમવર્કમાં તેનો અર્થ અને તેના લક્ષણો લખવાના રહેશે. પ્રણામ.